हाय फ्रेंड, केम छो? नमस्ते, जय श्री कृष्ण। बधा ज मजामां हशो एवी आशाथी आजनो विडियो स्टार्ट करीए छीए। आजना विडियोमां आपणे जोईशुं के केवी रीते आपणे घरमां पड़ेला बहु बधा बेल्टनो यूज करी शकीए, जे खराब थई गयेला होय, जे तूटी गयेला होय, जेनो कलर निकળી गयो होय अने नाना नाना छोकराना जे कपड़ाओ रेडीमेड आवे छे एमां इनबिल्ट बेल्ट आवे छे, तो एनो केवी रीते यूज करी शकाय अने एने फेंकी देवाय के शुं करी शकाय ए બધું જ આજના વિડીયોમાં આપણે જોઈશું। તો આવી રીતે એરિંગ્સ હોય તે આપણા ઘરમાં પડ્યા જ હોય છે, તેને ઓર્ગેનાઇઝ કરીએ તો એ સારા લુકમાં લાગે છે અને શું લાગે કે ઘર પણ સુંદર લાગે અને તમારું ડ્રેસર પણ સારું લાગે। તો એના માટે તમારે માર્કેટ્સમાંથી કોઈ પણ ઓર્ગેનાઇઝર ખરીદવાની જરૂર નથી। બસ આવી રીતે કોઈ પણ બેલ્ટ તમારા ઘરમાં પડ્યો જ હશે। આઈ એમ શ્યોર કે જેના ઘરમાં બોય હોય એના ઘરમાં બહુ બધા આવા બેલ્ટ પડ્યા હોય છે, કેમ કે ક્લોથની જે પેર લઈએ છીએ આપણે તેમાં આવા બધા બેલ્ટ આવતા જ હોય છે। તો આવી રીતે હુક્સ હોય, એરિંગ હોય, સ્ટડ હોય, કોઈ પણ પ્રકારના જે એરિંગ્સ તમારી પાસે પડ્યા હોય તેને તમે ત્યાં પ્લેસ કરી શકો છો। તો આવી રીતે તમારો જે ખરાબ થઈ ગયેલો, તૂટી ગયેલો અનયુઝ બેલ્ટ પણ વપરાઈ જશે અને તમને પણ સારું લાગશે અને કોઈ પણ જાતનો ખર્ચો પણ નહીં લાગે। તેવી જ રીતે આ બેલ્ટનો હું યુઝ કરી શકીશ કોઈ પણ જે આપણા ઇન્ડોર પ્લાન્ટ હોય, આઉટડોર પ્લાન્ટ હોય એને આપણે સપોર્ટ માટે બાંધીએ છીએ, તો એને બાંધવા માટે પણ તમે આ બેલ્ટનો યુઝ કરી શકો છો। કેમ કે બેલ્ટ છે અને પછી એમાં જે રિંગ હોય છે એનાથી તમે એડજસ્ટ કરી શકો છો કેવી રીતે કેટલું તમારે ટાઈટ રાખવું। તો આ પણ એક સારો એવો યુઝ છે અને તેનાથી સારું પણ લાગશે પ્લાન્ટ। વરના શું થાય કે આપણે કોઈ પણ દોરી બાંધીએ તો લુક સારો નહીં લાગતો। તો આવી રીતે બેલ્ટનો તમે યુઝ કરી શકો છો। આવો કોઈ પણ જે પ્લેન બેલ્ટ હોય તેમાંથી તમે બહુ બધું ક્રિએટ કરી શકો છો। અહીંયા આવી રીતે મારી પાસે જે મેં આ એરિંગ્સ બનાવ્યા હતા ફેબ્રિકના એ પડ્યા હતા, એની પાછળનો ભાગ મેં કાઢી નાખ્યો, એક વચ્ચે કુર્તીનું બટન્સ હતું એ પડ્યું હતું, એ બટનને મેં મિડલમાં લગાવી દીધું અને જે બે એરિંગનો પાર્ટ હતો એને મેં સાઈડમાં લગાવી દીધા અને પહેલાં જેટલું મારે મેજરમેન્ટ જોઈતું હતું એ માપનું પહેલાં બેલ્ટને કટિંગ કરી લીધો અને બે સાઈડ મેં આવી રીતે શેપ લઈ લીધો, જે અર્ધ ગોળાકાર હોય છે તે રીતે। એવી રીતે લઈ અને આવી રીતે તમે કોઈ પણ બ્રેસલેટ પણ બનાવી શકો છો। તો અત્યારે આવા ટ્રેન્ડી બ્રેસલેટ બહુ જ ટ્રેન્ડમાં છે, તો તમે તમારી ડોટર માટે પણ બનાવી શકો છો। આ જસ્ટ મેં આઈડિયો આપ્યો છે તમને બનાવવો હોય તો, પણ આનો આપણે આગળ વિડીયોમાં બહુ સરસ યુઝ કરીશું, તે તમે જોશો। તો અહીંયા મારી પાસે એક વેલ્ક્રો છે, તો એક સાઈડ એને નીચેની સાઈડ અને એક બાજુ તેને ઉપરની સાઈડ લગાવવાનો છે, કંઈ આવી રીતે તમે જોઈ શકો છો। આઈ હોપ કે વિડીયોમાં તમને સમજાઈ ગયું હશે। બસ એવી રીતે લગાવી અને જે આપણી પાસે જે એરિંગ્સના પેલા ઉપરના સ્ટડ જેવા પડ્યા હતા એ ઉપર લગાવી દેવાના છે બંને સાઈડ। અને આ મેં કાર્ડબોર્ડમાંથી એરિંગ્સ બનાવ્યા છે, ઉપર કપડું લગાવ્યું છે, નીચે પોમ લગાવ્યા છે અને ચારે બાજુ મોતી લગાવી લીધા છે। બસ આ રીતે થોડા સામાહી આપણે જે વેલ્ક્રો છે એને ગ્લુ ગનની હેલ્પથી લગાવી લઈશું ને આવી રીતે એ ટાઈપ થઈ જશે। તો આનો આપણે યુઝ કરીશું જે આપણા ઘરના પડદા હોય યાની કે કર્ટેન હોય એને હોલ્ડ કરવા માટે એક કર્ટેન હોલ્ડર તરીકે યુઝ કરીશું, જેનાથી તમારા કર્ટેનનો લુક એકદમ ચેન્જ થઈ જશે અને ઘરમાં પડી બેકાર વસ્તુનો પણ યુઝ થઈ જશે અને ઓવરઓલ આ તમારા માટે બહુ જ બેનિફિશિયલ થશે। અને જે પણ આપણા હાથથી વસ્તુઓ બનાવીએ છીએ કોઈ પણ માર્કેટ્સમાં મળતી નથી અને એનાથી જે ખુશી મળે છે એ આપણને ક્યાંયથી મળતી નથી। તો આવી રીતે બસ તમારે ટાઈપ કરી દેવાનું છે અને તમારું એક કર્ટેન હોલ્ડર બનીને તૈયાર થઈ જશે। એકદમ સ્ટાઇલિશ છે, તમે જોઈ શકો છો। તમારી પાસે આવી કોઈ પણ ક્રાફ્ટ ના પડી હોય તો ટેસલ વગેરે પોમ વગેરે પણ લગાવી અને તમે સજાવી શકો છો। તેવી જ રીતે આપણે નેક્સ્ટ યુઝ જોઈએ કે આવી રીતનો કોઈ પણ બેલ્ટ પડ્યો હોય તો તમે શું કરી શકો છો, જે આ તમારી પિન્સ હોય છે, જે તમારી ડોટર્સની પિન્સ હોય, કોઈ પણ સારી પિન હોય અને કોઈ પણ ચીજ જે આમાં તમે લગાવી શકો એ બધી તમે અરેન્જ આ બેલ્ટમાં કરી શકો છો। તો બસ મેં આવી રીતે જે પણ હેરની એક્સેસરીઝ હતી એને બસ તમારે આવી રીતે ટાઈ કરી દેવાની છે અને એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને
તૈયાર થઈ જશે. વરના શું થાય છે, એક પિન ક્યાંય ગુમ થઈ જાય, બીજી શોધવી પડે છે આપણે, અને તે અનઓર્ગનાઇઝ લાગે છે, અહીંયા ત્યાં પડી રહે છે અને સારું પણ નહીં લાગતું. અને આવી રીતે ઓર્ગનાઇઝ હોય તો તમારા છોકરાઓ પણ સારી રીતે એને શોધી શકે છે. આવી રીતની પિન્સ પણ તમે એમાં એડ કરી શકો છો. તો આ આઈડિયો તમને કેવો લાગ્યો તે જરૂર કહેજો, અને તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે 96% પીપલ મારા વિડીયો જોવે છે, પણ જે 4% લોક છે એણે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણા 500 સબસ્ક્રાઈબર થવા ચૂક્યા છે, 500 બાકી છે. તો આવી રીતે જે બેલ્ટ પડ્યો હોય તેનો પણ આપણે યુઝ કરી શકીએ છીએ. આવી રીતની કોઈ પણ જે તમારી પાસે દોરી હોય, લેસ હોય, તો એની ઉપર તમારે હોટ ગ્લુ ગનથી ચિપકાઈ લેવાની છે. એક એન્ડમાં આવી રીતે તમે ચિપકાઈ શકો છો, અને ફોલ્ડ કરી પણ ચિપકાઈ શકો છો. જે આગળનો ભાગ છે એને થોડો ફોલ્ડ કરી અને પછી લગાવી દેવાનો. મેં એમ જ લગાવ્યો છે. પછી થોડો ગેપ રાખવાનો, પાછો તમારે ગ્લુગનની હેલ્પથી આવી રીતે ચિપકાઈ દેવાનો. તો બેઝિકલી ક્રીજ જેવું પાડવાનું છે, જે ચીપટીઓ આપણે કહીએ છીએ એવી રીતે લગાવવાનો છે. થોડો ખુલ્લો ભાગ, પછી પાછો પેક કરી દેવાનો, વળી પાછો ખુલ્લો રાખવાનો. એવી રીતે તમારે આવી રીતે, આઈ હોપ કે તમને સમજાઈ ગયું હશે. તો બસ આવી રીતે લગાવી લેવાનું છે. પૂરા બેલ્ટને આવી રીતે કવર કરી લેવાનો છે. અને આના માટે તમારે કોઈ પણ લેસ ના હોય તો દોરીનો પણ યુઝ કરી શકો છો. તો આવી રીતે લગાવ્યા પછી એન્ડમાં પણ તમારે પાછળની સાઈડ એને ચિપકાઈ દેવાનું છે. તો આવી રીતે તમારું એક ઘર બેઠા ઓર્ગનાઇઝર બનીને તૈયાર થઈ જશે, જેમાં તમે જે હેર બેન્ડ હોય છે, જે તમારા ડોટરની હોય છે, તો તમારી હોય છે, એનો ઓર્ગનાઇઝ કરવામાં અહીંયા આ બેલ્ટનો યુઝ કરી શકો છો. અને જે મેં ઉપર જે કમાન્ડ હૂકનું ઓર્ગનાઇઝર બનાવ્યું છે એ પણ જાતે જ બનાવ્યું છે. મલ્ટીટાસ્કિંગ છે, જ્યાં ચાહો ત્યાં એનો યુઝ કરી શકો છો. અહીંયા આવી રીતે હેર બેન્ડને તમારે લગાવી લેવાની છે. લુક પણ સારો લાગે છે, વિઝિબલ બી રહે છે, અને જ્યારે પણ જોઈએ ત્યારે મળી પણ જાય છે, અને ક્લીન લુક પણ લાગે છે. તો ઘર પણ સારું લાગે છે. વરના અહીંયા ત્યાં આ હેરબેન્ડ પડી રહે છે, ક્યારેક આપણાથી પડી પણ જાય છે, અને ક્યારેક એ ખરાબ પણ થઈ જાય છે. તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, અને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો.